હરિઓમ વાલા મિત્રો, ગીતા જ્ઞાન ગંગામાં આપ સૌનું સ્વાગત છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય, સદગુરુ દેવ કી. મિત્રો આવો, ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી વક્તા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ સોત્ર અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથના એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન કરીએ. તો આજે ગીતા ગ્રંથ 4 અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર 35 વિશે વાત કરીશું. યજ જ્ઞાત્વા ન પુનઃમોહ મેવમ યાસસી પાંડવા એન ભૂતાન્ય શેષેણ દ્રવ્ય સાત્મન્યથોમયી. એ જાણીને પછી તું ફરીથી આમ મોહ નહીં પામે. અને હે પાંડવ, એ જ્ઞાનથી તું સર્વ જીવોને નિશેષ ભાવે પહેલો તારામાં પોતામાં નામો અને પછી મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જોઈશું. મિત્રો હવે વિડીયો વિસ્તારથી જોઈએ કે પહેલા આગળના અધ્યાયમાં ભગવાને તદવિધિ પણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા કે તું કોઈ સમર્થના શરણે જતો રહે, સમર્થનો આધાર મેળવી લે. તો મિત્રો આખી સૃષ્ટિમાં દાખલા તરીકે એક જ માનવ હોય, પુરુષ કે સ્ત્રી, તો આધાર વિના કઈ રીતે જીવી શકે? સમસ્ત સૃષ્ટિની ધન દોલત સાહેબી, આખી પૃથ્વીનો એકમાત્ર માલિક, પરંતુ કોઈ જ મતલબ નથી. બીજી રીતે જોઈએ તો બે પુરુષ અથવા બે સ્ત્રી અથવા બે સમુદાય હોય, એક સજ્જન અને એક દુર્જન, તેમાંથી એક જ રિઝલ્ટ નીકળે. ભવિષ્યકાળે કો તો સજ્જન દુર્જનના સંગમાં દુર્જન બની જશે અથવા દુર્જન સજ્જનના સંગમાં સજ્જન બની જશે. મિત્રો સૃષ્ટિનો નિયમ છે કે જે પાવરફુલ હોય તે બીજાના ઉપર હાવી થાય, બીજાને દબાવી પોતાનું આધિપત્ય જમાવી લે. હવે મિત્રો એક સજ્જન, એક દુર્જન અને ત્રીજો તટસ્થ વ્યક્તિની એન્ટ્રી થાય છે. તેમાંથી તે બંનેથી ઉપર છે તટસ્થ વ્યક્તિ, પરંતુ તે ધારે તો બંનેનો માર્ગ બદલી શકે એટલો સમર્થ છે. શરત એટલી કે સજ્જન અથવા દુર્જન તેનો આધાર લે, તેની પાસે જાય અને તે બતાવે તે પ્રમાણે જીવન. તો મનુષ્ય એક સામાજિક પ્રાણી છે. આધાર વિના તે જીવી જ ન શકે. બાળક માતા પિતાનો આધારે જ મોટું થાય છે. ગુરુનો આધાર લઈ પાઠશાળામાં જઈ સહાયકોનો આધાર લઈ આગળ વધે છે. સમાજનો આધાર લઈ કંઈક બને છે અને અંતે મૃત્યુ પછી પણ સહયોગ સહકાર આધાર લઈને જ શમશાન પહોંચે છે. તો મિત્રો આધાર વિના કશું જ સંભવ નથી. બીજી રીતે જોઈએ તો રોટલી શીખવી હોય કે રોટલો શીખવો હોય તો પણ આધાર જોઈએ. શીરો બનાવવો હોય કે લાપસી બનાવવી હોય કે માલુપુઆ બનાવવા હોય તો પણ આધાર જોઈએ. મતલબ કોક શીખવનાર, દિશા નિર્દેશ કરનાર જોઈએ. તો મિત્રો રસ્તો ચાલવા માટે પણ કોક માર્ગદર્શક જોઈએ કે ભાઈ આ રસ્તો કયો જાય છે. તો મિત્રો આ તો થઈ સંસારિક વાત. સંસારિક કોઈ પણ કાર્ય માનો યા ના માનો આધાર સિવાય ચાલતું જ નથી. કારણ કે દાખલા તરીકે નથી કહેતા આપણે તો જો ગળપણમાં એકબીજાનો આધાર ના હોય તો જીવવું દુષ્કર બની જાય છે. તો આ થઈ સંસારની વાત. તો મિત્રો આધ્યાત્મિક જગતમાં તો આધારની જરૂરિયાત ફરજિયાત છે જ કાયમ. કારણ કે શાસ્ત્રોમાં લખેલું છે એ દરેક ના સમજમાં આવતું નથી. સામાન્ય વ્યક્તિ તેને સમજી શકે એટલી સૂક્ષ્મ બુદ્ધિ હોતી નથી. તો સૂક્ષ્મ બુદ્ધિ વાળા જે તે વ્યક્તિ જે તે વિષયના જાણકારનો આધાર લેવો પડે. એટલા માટે જ ભગવાન કહે છે કે તણવિધિ પણિપાતે ન પરિપ્રશ્ને ન સેવયા ઉપદેશંતે જ્ઞાનમ જ્ઞાનીના તત્વદર્શી. તે જ્ઞાની પાસે જા, તે તત્વના જાણકાર પાસે જા, તે આધાર છે તે નિષ્ણાતના પાસે જા. તો મિત્રો આધાર, મહાભારતનું દ્રષ્ટાંત જોઈએ કે એક બાજુ દુર્યોધન છે ને બીજી બાજુ અર્જુન છે. બંને આપ સમજી શકો છો કે કેવા વ્યક્તિઓ છે, વિરોધાભાસી વ્યક્તિઓ છે. બંને જ્યારે બે ભાઈઓના વચ્ચે
વચ્ચે મહાભારતનું યુદ્ધ નક્કી થઈ ગયું ત્યારે શ્રી કૃષ્ણ પાસે સહાય માંગવા અને જાણ કરવા જાય છે. શ્રી કૃષ્ણ એ જમાનાનો તટસ્થ વ્યક્તિ છે, આપણે ગુરુ નથી કહેવા, તટસ્થ. તો જઈને દુર્યોધન અને અર્જુન બંને માગણી મૂકી છે કે ભાઈ અમારા બે ભાઈઓ વચ્ચે લડાઈ થવાની છે, તો તમે કોના પક્ષી? તો શ્રી કૃષ્ણે કહ્યું કે તમે બંને ચોઈસ કરો. તો અર્જુને ભગવાન શ્રી કૃષ્ણની ચોઈસ કરી, જ્યારે દુર્યોધને સેનાની ચોઈસ કરી. તો દુર્યોધનની બુદ્ધિ પ્રમાણે યોગ્ય હતો કે એ વખત સમુદાય જેટલો જથ્થો વધુ એની જીત, પરંતુ અર્જુન સૂક્ષ્મ બુદ્ધિનો ધણી હતો. તે સમજતો હતો કે સેના ગમે તેટલી પણ બળવાન હોય, જથ્થામાં હોય, પરંતુ તેનો દિશા નિર્દેશ આપનાર નિષ્ણાત સારથી જો મળી જાય, એક આધાર મળી જાય જે તટસ્થ છે, સાથે સાથે પાવરફુલ છે, બધી દિશાનો જાણકાર છે, તો અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પસંદ કર્યા. તો શ્રી કૃષ્ણ ભગવાને શરત રાખી કે ભાઈ હું હથિયાર નહીં ઉપાડું, તો પણ અર્જુને કર્યા, કારણ કે એ જાણતો હતો કે વારંવાર જ્યારે અમારે સંકટ સમય આવ્યા ત્યારે દિશા નિર્દેશ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ મળ્યું, જેના દ્વારા અમે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાંથી હેમખેમ આગળ વધી ગયા. તો આ જીવનનો છેલ્લો પડાવ છે મારો, અને જીવનના છેલ્લા પડાવમાં કોક વ્યવસ્થિત, કોક તટસ્થ વ્યક્તિ સાથે સાથે આપણો હિતેશી હોવો જોઈએ, કે જે આપણું ભલું જ ચાહે. હા, કડવું કઠણ બોલે, પરંતુ એમાં આપણું ભલું જ સમાવેલું હોય, અને જે આપણો હોય એટલે આપણો એનો વિરોધ ના કરીએ, તો જ આપણું પૂર્ણ રૂપે વિકાસ થાય, પૂર્ણ રૂપે આપણું ઉન્નતિ થાય. તો મિત્રો, તેનું પરિણામ આપણી નજર સમક્ષ છે. ભગવાન અહીં એ જ કહેવા માંગે છે આ 35મા શ્લોકમાં કે સારો, ઊંચો, નિષ્ણાત, હિતેશીનો આધાર પકડવાથી 100% પાપીમાં પાપી પણ વ્યક્તિ, દુર્જનમાં દુર્જન પણ વ્યક્તિની ઉન્નતિ થાય છે જ. શાસ્ત્ર પુરાણમાં તેના દાખલા છે ને આપણે પણ જાણીએ. અને જો ખોટો આધાર ભૂલથી પણ પકડી લેવામાં આવે તો તેનું પતન પણ થાય છે, તેના દાખલા પણ શાસ્ત્ર પુરાણમાં છે. જેમ દુર્યોધને શકુનીનો આધાર પકડ્યો, શકુની પણ એનો જ માણસ હતા અને તેના હિતેશુ ગણાવે, પરંતુ એ દુર્બુદ્ધિ વ્યક્તિ હતો, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન સદબુદ્ધિ વ્યક્તિ હતો. તો સજ્જનનો સંગ કરવાથી સારું પરિણામ મળે છે અને દુર્જનનો સંગ કરવાથી ખોટું પરિણામ મળે છે, તે આપણે સૌ જાણીએ છીએ. તો મિત્રો, આધાર પકડવામાં સાવચેતી રાખવી જરૂરી છે. કોઈને કોઈનો આધાર તો ફરજિયાત લેવો જ પડશે, આધાર વિના ચાલવાનું જ નથી. સંસારમાં નથી ચાલતું તો આધ્યાત્મિકમાં તો ચાલવાનું જ નથી. તો પણ મિત્રો, સાવધાન રહીને યોગ્ય વ્યક્તિ આગળ, જેમ ભગવાન કહી ગયા, તે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ વ્યક્તિનો જ સંપૂર્ણ શાસ્ત્રનો જાણકાર અને તે પ્રમાણે આચરણ કરનારનો આધાર લેવો આવશે. એના આધાર લેવાથી ભગવાન શું કહે છે કે પાપીમાંથી પણ પાપી આત્મા આધારના ઉપદેશથી એ પ્રમાણે આચરણ કરવાથી નિસંદેહ જ્ઞાન રૂપી નૌકાથી સંપૂર્ણ પાપ સમુદ્રને સારી રીતે તરી જાય છે. તો મતલબ મિત્રો, આપણે દાખલો જોયો છે કે જેસલ જાડેજા કેટલો પાપી હતો કે દુર્જન હતો, તે જાતે સ્વમુખે કબૂલ કરે છે, બીજાના કહેવાથી નહીં. બીજાના કહેવાથી તો વધારે ચડાવીને કહે, પણ જે જાતે સ્વીકારે. તો પાપ તારું પ્રકાશ જાડેજા, તોરલ પૂછે છે અને જાડેજા ખુલ્લા દિલથી પોતાના પાપ પોતાના આધાર સમક્ષ પ્રગટ કરે છે. અને છેલ્લી લીટીમાં કહે છે કે જેટલા માથાના કેશ તોડી રાણી, જેટલા માથાના કેશ, કે બાલ આપણા માથાના છે એ ગણાયના એટલા છે. મેં એવું એક પણ દુષ્કૃત્ય નથી ટાળ્યું કે જે મેં ના કર્યું. તો પણ હવે હું તમારા શરણે છું, તમારા આધારે. તારે તોરલ સતી કહે છે કે મેલ દરિયામાં ડોટ જાડેજા, મેલ દરિયામાં ડોટ રે. અને એ આધાર ઉપર વિશ્વાસ મૂકી પોતાના જે દુષ્કૃત્ય હોય છે એ ફરીવારનો નથી કરતો, અને એનું પસ્તાવા રૂપી તોરણને બતાવેલા આદેશ અનુસાર એની કસોટીમાંથી પાર થઈ જાય છે. તો જેસલ લુંટારામાંથી જેસલ જાડેજા આપણે સૌ જાણીએ છીએ. વાલિયા લુંટારામાંથી રામાયણ મહાકાવ્યના રચિતા વાલ્મીકી બની જાય છે. તો ગીતાના પ્રવક્તા
છતાં ભગવાનનો એ જ આશય સંકલ્પ સાથે સાથે સત્ય નિષ્ઠા બતાવે છે કે હું સત્ય કહું છું કે પાપીમાંથી પણ બધા પાપીઓ કરતા વધુ પાપ કરનારો હોય તો પણ કોક ઊંચો આધાર પકડી લે અને એના દ્વારા જે ઉપદેશ મળે તે પ્રમાણે જો આચરણ કરે તો જ્ઞાન રૂપી નૌકાથી નિસંદેહ સંપૂર્ણપણે પાપ સમુદ્રને તરી જાય છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. તો મિત્રો આગળના શ્લોકમાં જ્ઞાન શું છે, જ્ઞાન કેટલું પવિત્ર છે, જ્ઞાનથી શું શું થાય છે તેના વિશે ભગવાન આગળના શ્લોકમાં કહેશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. આવતીકાલે ફરીથી મળીશું આગળના 37મા શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. ગમે તો શેર, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. ના કરો તો કઈ નહીં, પરંતુ ગીતા હાથ જોડીને વિનંતી કરું છું કે ગીતા ભગવાનની વાણી છે અને દરેક માનવ માટે ઉપયોગી છે. તો મિત્રો મને જેવું આવડે છે તેવું આપ સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું, પરંતુ ભગવાનની વાણી છે, 100% ફાયદાકારક છે. મારું કશું જ નથી. જે છે શાસ્ત્રોનું છે, ભગવાનનું છે. જય શ્રી કૃષ્ણ.